रण उत्सव, जब कच्छ की ये सफेद धरती नए रंग ओढ़ लेती है उत्साह के, उत्सव के। किसने सोचा होगा कि इस बंजर धरती में इतनी खुशियां भी पनप सकती हैं? ये त्योहार, इसमें खुशबू है मिठास की, मस्ती की, मिट्टी की। इसमें खुशबू है गुजरात की। यहां त्योहार का मजा है हर दिन हर रात में। अरे कुछ दिन तो गुजारो गुजरात में। गुड इवनिंग, केम छो? हर हर महादेव। महाशिवरात्रि नी शुभकामनाओ। અને આજે તો મેં કીધું એ પ્રમાણે ખાસ મંદિરોની ઉલટ તપાસ થઈ હશે, શિવજીને થોડા વધારે નજીકથી મળ્યા હશો, અને બાબા જય ભોલેનાથ કરીને પ્રસાદીઓ તો તમે ચાખી જ હશે। સાંજ ઢળતી છે, મધ્યમ પવન છે અને સરસ ખુશનુમા માહોલ છે, એટલે નશોએ જરા માથે ચડી શક્યો હશે। અમે જરા જુદા કેફમાં છીએ। અમારા આજના આ સેશનમાં કેટલાક એવા વ્યક્તિઓ છે કે જેમનું નામ પડતાની સાથે તમારા ચહેરા પર સ્મિત આવશે, તમને ખડખડાટ હસવાનું મન થશે, અને કદાચ હસવા પછી પેલી બાંગનો જે નશો હોય છે ને કે હસ્યા જ કરીએ, એવું કંઈક હવે થવાનું છે આગામી જે પણ અડધો કલાક પોણો કલાક કલાકનો સમય છે અને આ વ્યક્તિત્વો સાથે। તમારા બધાનું સ્વાગત છે આજની આ ખુશનુમા સાંજે। હું નૈષધ આપ સૌનું સ્વાગત કરું છું જલસો ઉપર। જલસો એ ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન છે, અને જલસોનું નામ આજે ખરા અર્થમાં સાર્થક થવાનું છે। મારી સાથે ખૂબ દિલથી આવકારો એક એવું વ્યક્તિત્વ, એક એવા કલાકાર, એટલું લોકપ્રિય નામ કે જેનું નામ સાંભળતા તમને એમ થશે કેટલા બધા ચહેરા યાદ આવશે, કેટલા બધા એક્સપ્રેશન્સ યાદ આવશે, કેટલા બધા નાટકો યાદ આવશે, તમે હસી પડશો। હસાવવા માટે તમને બિગ સ્ક્રીન ઉપર પણ તૈયાર છે। ખૂબ આદરપૂર્વક હું આવકારું છું શ્રી સિદ્ધાર્થ રાંદેરિયાને। થેન્ક યુ વેરી મચ સર ફોર કમિંગ આઉટ, માય પ્લેઝર। સિદ્ધાર્થભાઈ સાથે એમની આખી ટીમ છે, એટલા જ દિલથી આવકારો। આ ફિલ્મ જેના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, એ ટીમના, એ ફિલ્મના કલાકારોને જીમિત જયેશ મોરે, ખૂબ આદરણીય સુનિલ પિસરાની અને તેજલબેન વ્યાસ, આ બધા જ સાથે આ ફિલ્મના દિગ્દર્શક પણ આપણી સાથે મોજુદ છે, ગુજ્જુભાઈ મોસ્ટ વોન્ટેડ ઈશાન રાંદેરિયા। સો વી વેલકમ યુ ઓલ, કેન વી મેક સમ નોઇઝ ઇન ધ હાઉસ? સુપર એક્સાઇટેડ છે આજની આ સાંજે, અને શિવરાત્રિની જરાક પ્રસાદી લઈને બેઠા છે ત્યારે પહેલો સરસ સિદ્ધાર્થ બોલ, કેવી જાય છે શિવરાત્રિ? કેવી શિવરાત્રિ? કેવી સવારથી આજ કરી રહ્યો છું, બધાને મળી રહ્યો છું। નવું પિક્ચર આવવાનું એટલે કેવી છે, એક પ્રસવની વેદના જેવું છે, શું રિઝલ્ટ આવશે, શું આવશે, એ તો એક એન્ઝાયટી રહે જ રહે, વધારે રહે। મને કલાકાર તરીકે પણ છું, ઈશાનની ફિલ્મ છે, કામ ન કરતો તો પણ કદાચ એ રીતે હોત કે ભાઈ દીકરાનું પિક્ચર આજ કેવું જશે, સારું જશે, એટલે બેઉ પક્ષે હોઈ શકે। અને અગાઉની એક ફિલ્મ આવી ગઈ ગુજ્જુભાઈ ધ ગ્રેટ, લોકોએ, તમે સૌએ બહુ સરસ રીતે આવકાર આપ્યો, એટલે જયારે બીજું આવતું, પહેલા વખતે વધારે ચિંતા થી એમ હતું કે હવે શું થશે, ચાલશે નહીં ચાલે, ચિંતા મૂળે હોય જ છે મારા, સારું ખરાબ જે થાય પણ ચિંતાનો સ્વભાવ છૂટતો નથી, એટલે એક સારું થયું તો હવે બીજું વધારે સારું જશે કે નહીં એની ચિંતા, વધારે ચિંતા નોટ રિયલી। મને, મેં જ્યાં સુધી જોઈ છે તટસ્થ રીતે પ્રેક્ષક તરીકે, ભલે કામ કર્યું છે પણ છતાં પણ મને ગમત પડી છે। એક વાર નહીં, 8-10-15 વાર જોયું છે, ડબિંગ કરતા જોવી પડી, ત્યાર પછી જોઈ, એને ફાઇનલ કર્યું, ત્યારે પણ મને કહ્યું કે પપ્પા એકવાર જોઈ લે આપણે, આ જાય છે હવે ફાઇનલ, તો ક્યાંય મને ક્યારેય કંટાળો નહોતો આવ્યો, ને તો મને આવી શકે જ મારી કૃતિઓથી પણ, એ બહુ સહજ વસ્તુ છે। કોઈક જૂની ચીજ હોય, કોઈ ઘણી વાર સીડી જોતો તમને બધાને મજા આવે, પણ મને ઘણી વાર એમ થાય કે આ લાંબુ નથી યાર, ઓછું બોલ્યા તો ના ચાલે તારા બદલે યાર, આટલું લાંબુ લાંબુ ઓછું કામ બોલ્યા આપણે, પણ એની વે સો ધીસ આઈ હેવ સીન એન્ડ આઈ એમ હેપી અબાઉટ ઇટ। તમને પણ કદાચ કદાચ શું આવશે યાર, મજા આવે એવું જ છે યાર। પણ પહેલું જે ગુજ્જુભાઈ હતું ધ ગ્રેટ, એમાં તો પેલું એક નાટકની બહુ હાજરી, હિટ ફોર્મ્યુલા અને એના ઉપર બિલકુલ હતું,
આમાં તમે ઘણા ઇનોવેશન્સ કર્યા છે સ્ટોરી ની દ્રષ્ટિએ, આખી વાર્તા જ કંઈક નવો વિચાર છે, નવી રીતે રજૂ. સાચી વાત છે. તો અહીંયા ચિંતાનો માહોલ થોડો વધારે. હું ખાલી આનો પ્રીફેસ તમને બાંધી આપું, ધેન લેટ ઈશાન આન્સર ધીસ. દોસ્તો, આ કોઈ સિક્વલ નથી. પહેલી વાત તો એ, ગુજુભાઈ ધ ગ્રેટ, એની જે વાર્તા હતી, ઓફકોર્સ યસ, બેઝડ ઓન અ પ્લે ઓફ માઇન્ડ, ગુજુભાઈ ગામ ગજાવી, એ પણ તમે સૌએ કદાચ જોયું છે. ફિલ્મ નાટકથી ઘણી બધી રીતે જુદી પણ પડતી હતી. એ જે કાબેલિયત હતી, આવડત હતી, એ ઈશાનની હતી. બીકોઝ એણે એનો સ્ક્રીન પ્લે ને મઠારીને એને સ્ક્રીનને લાયક બનાવી, નાટકની ચીજને. આ વખતેની વાત એ રીતે જુદી છે, કારણ કે સુવાંગ આખી એક નવી વાર્તા છે, એન્ટાયરલી ફ્રેશ એન્ડ ઓરિજિનલ, એન્ડ ઈશાન રાંધેરિયા ઇઝ ધ રાઇટર ઓફ ધેટ. હી કેન ટેલ યુ મોર અબાઉટ. ઓકે ઈશાનભાઈ, મૂવી વિશે એટલે બહુ આમ ક્લિશે સવાલ છે, પણ પૂછવો જ પડે. મૂવી વિશે જણાવો, હોપ્સ વિશે જણાવો, મહેનત વિશે જણાવો, અને આખું પ્રક્રિયા. એ જેટલે ફર્સ્ટ જ્યારે કરતા હતા ત્યારે તો કોઈ એનો બેકગ્રાઉન્ડ હતું નહીં, એટલે કોઈ થોટ નહોતો, કોઈ એક્સપેક્ટેશન પણ નહોતા કે કેવી જશે. એટલે ઓબ્વિયસલી મહેનત કર્યો તો એવું જ હોય કે સારી જાય, બટ વિધાઉટ એની એક્સપેક્ટેશન કરેલી. આ વખતે ઓબ્વિયસલી હ્યુમન નેચર છે કે યુ હેવ ટુ ગો અહેડ અહેડ અહેડ. એટલે આ વખતે આઈ હેડ ડિસાઇડેડ કે પહેલી વાર નાટક પરથી કર્યું તો ધીસ ટાઈમ આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ ફ્રોમ અ પ્લે. રાઈટ. આ વખતે કરીશ તો ઇટ હેઝ ટુ બી માય ઇન્ટરપ્રિટેશન ઓફ ગુજુભાઈ એઝ અ કેરેક્ટર, કે હાઉ વુડ આઈ વોન્ટ ટુ સી ગુજુભાઈ. કારણ કે નાટકો બહુ થયા છે, અલગ અલગ સબ્જેક્ટ પર થયા, તો વોટ કેન આઈ બ્રિંગ વિચ ઇઝ માય ઓન. સો ઓન ધેટ નોટ, વોટ ઇઝ યોર ડેફિનેશન ઓફ ગુજુભાઈ? સી, ગુજુભાઈ ઇઝ એઝ અ ડેફિનેશન ઇઝ વેરી સ્ટ્રેટ ફોરવર્ડ. હી ઇઝ અ સિમ્પલ મિડલ ક્લાસ મેન. He represents the middle class man. ને જે ચીજો રેગ્યુલર ગુજરાતી મિડલ ક્લાસ મેન કે નોટ સ્પીક આઉટ, ગુજુભાઈ કેરેક્ટર સ્પીક્સ આઉટ, એન્ડ ધેટ્સ વાય પીપલ ફાઇન્ડ હિમ અપીલિંગ ઓર યુ નો રિલેટ સો વેલ ટુ હિમ. તો ઇટ્સ બેઝડ ઓન લાઈક પીપલ અરાઉન્ડ અસ, બટ ઇટ જસ્ટ ઇઝ બીન સેડ ઇન અ ફની વે. એટલે જે ચીજ ન કહેવાય એ પણ મજાક મજાકમાં કહી દે છે, એટલે લોકોને ગમે છે એ કેરેક્ટર. તો આઈ વોન્ટેડ ટુ પુટ ધીસ કેરેક્ટર એન્ડ હિઝ વર્લ્ડ ઇન અ ન્યુ સિનારિયો. એટલે સ્ટાર્ટેડ આઉટ વિથ અ સિમ્પલ થોટ કે સપોઝિંગ ગુજુભાઈ અને એની ફેમિલી, મિડલ ક્લાસ ફેમિલી, સિમ્પલ સપોઝિંગ કોઈ ટેરરિસ્ટ પ્લોટમાં એ લોકો ફસાઈ જાય તો શું થાય. સો એન્ડ આઈ ફેલ કે સ્પાય કોમેડી એઝ અ જોનર બહુ ઓછું વપરાયું છે ઇન હિન્દી હો, ગુજરાતી હોય નહીં, ઇન ઇન્ડિયા એઝ સચ. આઈ થોટ બી વેરી ગુડ ફન ટુ હેવ અ સ્પાય કોમેડી ગુજુભાઈ ફિલ્મ. તો એ વન થોટ થી સ્ટાર્ટેડ રાઇટિંગ ઇટ. ટુક મી અ યર to write the whole film, because scratch thi lakhwano hatu, એટલે there was no nothing to go back to, એટલે built it scene by scene, scene by scene. After like 7-8 drafts I was happy કે okay, I mean I can do this. સ્પાય કોમેડી ઉપર ઘણા સવાલો મારે પૂછવા છે, અને ખાસ તો જે અંદર તમે રમત કરી છે બધી ગમતો, એના વિશે થોડી ફોડ પાડીને વાત કરવી છે. પણ જીમી, તમારું એસોસિએશન તો સિદ્ધાર્થભાઈ સાથે ગઈ મૂવીમાં પણ, અને આ બીજી વખતનું છે, અને આ વખતે તો બાપ દીકરો બંને ક્યાંક ફસાયા છો, સો હાઉઝ યોર એક્સપિરિયન્સ? એક્સપિરિયન્સ બહુ સરસ હતો, અને સિદ્ધાર્થભાઈની સાથે અને ઈશાનની સાથે ફર્સ્ટ ફિલ્મ માટે. સિદ્ધાર્થભાઈની સાથે તો હું પહેલાં મેં પ્લે પણ એમની સાથે મેં કરેલું છે, ટીમ રિલીઝ કરી છે. ઈશાનની સાથે એનો એક્સપિરિયન્સ મારો ફર્સ્ટ ફિલ્મનો હતો, એટલે એક સરસ જેલિંગ અમારું થાય, એક રેપો તો હતો જ. હા, એટલે ફર્સ્ટ ફિલ્મમાં એક જેલિંગ એટલું બધું સારું થઈ ગયું હતું કે સેકન્ડ ફિલ્મની અંદર અમારે એની અંદર અમારે કોઈ એવું નહોતું કે અહીંયા આગળ આ વસ્તુ કંઈ, કારણ કે એક્સપેરિમેન્ટ નવો હતો આખો, એટલે એ એક ટેન્શન નહોતું કે મારે હવે નવા ડિરેક્ટરની સાથે કેવી રીતે મારે સેટ થવાનું છે. એ ઓલરેડી ઓપન હતું, કારણ કે સરની સાથે, નિશાનની સાથે કોઈ પણ ટોપિક એમ લાગે કે આ લખ્યું છે, પણ એની ઉપર તમે ચર્ચા કરી શકો કોઈ પણ ભાર વગર માથા ઉપર કે આ કદાચ રિજેક્ટ થશે તો શું થશે છો, અને સજેશન માટે ઓપન હોય. એટલે એક નવો એક્સપેરિમેન્ટ કર્યો. આ વખતે બકુલ ભુજ કરતા નવું પાત્ર છે ખગેશ, આ વખતે એનું નામ છે, કેરેક્ટર આખું જુદું છે, અને એક એવી રીતના એક્સપેરિમેન્ટ કર્યો છે, અને કે જેમાં ઘણું બધું બ્રેન સ્ટોર્મિંગ કર્યું સરની સાથે, ઈશાનની સાથે, એની એક ડાયલેક્ટ, એની બોડી લેંગ્વેજ, અને એક નવા પ્રકારનું કર્યું છે. તો લેટ્સ હોપ ઓડિયન્સ. ખગેશ અને નવું કેરેક્ટર છે, તમારું એસોસિએશન સિદ્ધાર્થભાઈ સાથે ઘણું છે, અને સિદ્ધાર્થભાઈ જોડે એસોસિએટ થવાની એક ચિંતા કોઈ પણ કલાકારને એવી હોય, જે કોઈ પણ લોકપ્રિય સાબિત થયેલા કલાકાર માટે હોય, કે આ આપણી પર હાવી થઈ જશે, આપણને કદાચ જગ્યા ન મળે, એવી ક્યાંય ડર, ક્યારેય કોઈ અનુભવ? કોઈ ખાસ કરીને લોકપ્રિય કલાકારો સાથે કામ કરો ત્યારે, સતત એમની સાથે કામ કરો ત્યારે, એક પૂર્વ ભૂમિકા સાથે તમને લેવામાં આવે કે તમને કદાચ હા, એટલે લોકો ડરાવે તમને કે આમ થશે, કદાચ તમને જગ્યા નહીં મળે, પણ એ વસ્તુ એકચ્યુઅલી છે જ નહીં.
ઇનફેક્ટ સરની સાથે એવું છે કે ઘણી વખત મારી એમણે એમના માટે જે પંચ લાઈન લખી હોય તો ઘણી વખત મને આવી દે કે કારણ કે લખી હોય લખતા, પણ જયારે અમે લોકો ઓન ફ્લોર હોઈએ ત્યારે લાગે કે આ નથી જતો, તો કદાચ એ લઈને પોતે મને આપી દે. મારા માટે લખીએ તો મને પણ લાગતું કે સર આ નથી જતી તો તમે લઈ લો ના, એટલે કોઈ દિવસ એ બેરિયર રહ્યું જ નથી અમારી પાછળ. અને સૌથી મોટી વસ્તુ એ છે કે સર આટલી મોટી પ્રતિભા છે અને એની સાથે તમે કામ કરતા હો અને એટલા ઓપન માઇન્ડેડ હોય કે સરને એક સજેશન પણ આપો તો એ તરત એ એક્સેપ્ટ કરી લે કે હા આ છે ને ચલ આ કરું છું. એક્સપેરિમેન્ટ કરી શકો, તમે સાંભળો છો એટલે તમે એટલા ઓપન માઇન્ડેડ છો ત્યારે જ એ પ્રોડક્ટમાં તમારું પોઝિટિવિટી જ તમારી જે છે બેઝિકલી. પ્રોડક્ટ એક સારું ક્યારે બને જયારે બધાનો અપ્રોચ એક જ હોય કે પોઝિટિવ પ્રોડક્ટ સારું હોવું જોઈએ. અને એ નોટ પર તો તેજલ તમે પણ સિદ્ધાર્થભાઈ સાથે વર્ષોથી લગભગ સેમ સ્ટેજ, ઘણા બધા નાટકો ફિલ્મો બધું શેર કર્યું છે, વોટ્સ યોર એક્સપિરિયન્સ? આમ તમારી અજુભાઈ વિશે કંઈ વાત કરવી હોય સિદ્ધાર્થભાઈ સાથે? They are open to suggestion, both of them, like Ishan Pant and Siddharth Bhai Pant. Barabar na lage, then they'll tell you ke na, I think ke aa rite chhe. But bahut alag experience hato, mari first movie chhe. Ane in fact, mane Ishan sathe kaam karvani vadhare majha aavi. Because hu ene easily kahi shakti thi ane e pan amari sathe as a friend rahe chhe. So you know, it becomes very comfortable talking to him or getting his suggestions and giving him. સુનીલભાઈ પોતે તો એટલા લોકપ્રિય છે જ કે સિર્ફ નામ ની કાફી છે, અને ખૂબ બધા ચહેરા એડ ફિલ્મોમાં અને ટેલિવિઝનમાં અને ટીવી સિરીઝમાં સ્ટેજ ઉપર. તમારા અનુભવ, તમારો આ ફિલ્મ સાથે કનેક્શન? મારી માટે તો સેકન્ડ ની ઇજ્જત હતી. હા, ફર્સ્ટ ગુજુભાઈ ધ ગ્રેટ માં કામ કરી ત્યારે તેનો નંબર ઓફ ડેઝ વધારે હતા શૂટિંગ માં મારો, અને પછી ગેપ્સ પણ હતા તો હું સેટ ઉપર જઈને શીખવા માટે જ કઈ રીતનો બધો પ્રોસેસ ચાલી રહ્યો છે. આ વખતે અલગ પ્રકારનો કેરેક્ટર હતો મારી માટે, ઈઝી હતું કે હું પોતે કચ્છી છું અને કચ્છી પાત્ર હતો, મતલબ લેંગ્વેજ ગુજરાતી હતું, પણ એ જે મજા છે નેચરલિટી પર મને કદાચ જો કે સાથ પર્પઝલી લખ્યું હશે હું કચ્છી છું અને ઈટ વોઝ ડિસાઇડેડ એન્ડ રિટન. દેખા પાડ્યો તમને તકલીફ થાય છે દ્વારા આ ગેંગ બધું પૈસા વધારે ના માંગે એટલે વિચારી રાખેલું કે ગુજરાતી છોકરો આપણા અમદાવાદમાં રહેતો એને પોતાનું યુટ્યુબ પર એ પણ ચાલી રહી છે કેડીની કેટલી, તો આ બધા યુ નો ધીસ ન્યુઆન્સીસ એને વર્કઆઉટ કરેલા છે એના મગજમાં એક છબી છે. આ પાત્ર તો પહેલેથી જ અમે ડિસ્કશનમાં નક્કી કર્યું કે આને આપણે કચ્છી બનાવવું છે. એ રીતે જોવા જઈએ તો જયેશ ઇઝ અ ન્યુ એન્ટ્રી. યા, જયેશ પણ જયેશના કામથી અમે બેઉ પરિચિત છીએ એટલે એ રીતે, અને એમાં જયેશ જ જોઈતો હતો. જયેશ આ રોલમાં કરેક્ટ, અને જયેશ છેલ્લા જે કેટલાક પાત્રો કર્યા બધા બહુ ધીર ગંભીર બહુ કન્સર્ન વાળા હતા. એકાદ ફિલ્મ ને બાદ કરીએ જેમાં તમે સુરતી બિઝનેસમેન બન્યા હતા, એવા એકાદ ફિલ્મ ની બાદ કરીએ એ સિવાય બધા બહુ આમ ધીર ગંભીર ને કન્સર્ન વાળા પાત્રો. આ સાવ એકદમ જુદું જોનર અને જુદા સ્તરનું જોનર, જુદા સ્તરના વ્યક્તિત્વ, કેવું લાગ્યું? મજા આવી અને મને આમ ફર્સ્ટ એન્ટ્રી જેવું લાગ્યું નથી, કારણ કે પહેલા દિવસથી જ એટલે જ્યાંથી નરેટ થયો ત્યાંથી ઈશાન બહુ જ ક્લિયર કે આ કંઈક જેમ જેમ સરે કીધું એવી રીતે કે આ કેરેક્ટર સ્માઇલ બી કેટલી કરે એટલી ક્લેરિટી હસવાનું નથી આખી આખી તમારામાં કઈક ખોટ ખામી હોય એવું મને લાગે છે, મારામાં નથી. જલસો કરશો તમે? જલસો પર આ ચાલી રહ્યો છે શુદ્ધ દેશી સંવાદ, અને આજે આપણી સાથે ગુજુભાઈ મોસ્ટ વોન્ટેડ ની ટીમ, ખૂબ આદરણીય અને લોકપ્રિય કલાકાર સિદ્ધાર્થભાઈ આપણી સાથે છે અને ઘણા બધા સવાલો જવાબો એમની સાથે થઈ રહ્યા છે.
લોકો જે સતત આપણી સાથે જોડાયા છે એમના નામ લેવા પણ મને ગમશે અને ખૂબ બધા લોકોનો પ્રતિભાવ સતત આવી રહ્યો છે. ગુજ્જુભાઈ ઇઝ ગુજ્જુભાઈ, નોબડી કેન ટેક હિઝ પ્લેસ. મહિપાલ જાદવ એવું કહી રહ્યા છે. મહેતા શિવાની કહી રહ્યા છે, હેલો સિદ્ધાર્થભાઈ એન્ડ તેજલ વ્યાસજી એન્ડ ટીમ, વી વુડ વેઇટિંગ ફોર ન્યુ પ્રોજેક્ટ ટુ એન્જોય. We are awaiting to welcome here at Bhavnagar. તમને ભાવનગરનું અહીંયાથી નિમંત્રણ મળી રહ્યું છે. યસ જોશી કહી રહ્યા છે, જીમિત વોઝ ધ બેસ્ટ ઇન બાય મારી બાઉન્ડરી. પ્રકાશ પટેલ કહી રહ્યા છે, બેસ્ટ વિશેસ ગુજ્જુભાઈ ટીમ ફોર અપકમિંગ મૂવી. અને કુલદીપ શુક્લાનો મેસેજ છે, જીમિતભાઈ બેસ્ટ વિશેસ ફોર 102 નોટ આઉટ. થેન્ક યુ. ઓકે, ફ્યુચર પ્રોજેક્ટ્સ ની એ લોકો કરતા તમને વધારે ખબર છે યાર. હજી કોઈ ખાસ ફીડબેક હોય, કઈ પૂછવું હોય તો લખી મોકલો, આપણે તાત્કાલિક વાંચીએ છીએ અને જવાબ આપીએ છીએ. સિદ્ધાર્થ, જે રીતે ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી શેપ અપ થઈ રહી છે, તમે તો બહુ વર્ષોથી સ્ટેજની સાથે સંકળાયેલા અને આજે લગભગ 45 વર્ષથી વધારે તમને આ તખતા ઉપર થઈ ગયા. દૂરદર્શનના તમે પ્રોડક્શન આસિસ્ટન્ટથી કામ શરૂ કર્યું હતું ને ફિલ્મો કરીને ટેલિવિઝન કર્યું ને 90s દોરની એ ટેલિવિઝન સિરિયલ હશે, હિન્દી હોય ગુજરાતી હોય કે હવે આ ગુજ્જુભાઈની બ્રાન્ડ જે તમે બનાવી, ઓવરઓલ આ જર્ની કેવી રહી અને હવે હવે કઈ રીતે જુઓ છો આગળ? બહુ સરસ જર્ની, તો બહુ સરસ ફિલોસોફિકલ થઈ જવાય આવો પ્રશ્ન આવે ત્યારે. એ કહું આપણે ગમત કરીને સવાલ ગંભીર પૂછીએ. એની વે દોસ્તો મજા આવે એવી વાત છે. બીજું શું જોઈએ, કલાકારોને કામ કરતો રહે, કલાકાર માટે એ જ મહત્વનું છે. નવા નવા કિરદાર એને મળતા રહે, એની મોજ એની મસ્તી એ છે. તકતાના કલાકાર માટેનું વિશ્વ જે હોય છે કે નાટકનો પ્રયોગ એના 3 કલાક, એ ધોઝ આર ધ મેજિક મોમેન્ટ ફોર ઇટ. જ્યાં લોકો ભલે ખરીદી ટિકિટ આવતા હોય પણ મારે માટે એકચ્યુઅલી એ 700 કે 800 માણસો એવા છે કે જેને હું વિચારું કે આજે હવે આ લોકોને આમ ગુલાટ ખવડાવી તો આમ ખવડાવું, હસાવા છે તો હસાવું, ધ્રુજાવું, રડાવું. આ બધી એક કલાકારને આજે એક તકો મળી શકે છે. ઓકે, તમે પણ ગુજ્જુભાઈ માં તો એટલા બધા હસાવો છો કે આપણે અડધા ઇન્ટરવલ એમ થાય કે જઈએ પીંડું કે બહુ હસાવે. પણ તમે સંતુ રંગીલી જેવા નાટકો પણ કર્યા અને પ્રવીણ જોશી જેવા ધુરંધર વ્યક્તિત્વ સાથે પણ એ અરસામાં કામ કર્યું. આ શિફ્ટ ની કોઈ વાત કરી શકાય? કઈ રીતે એક આમ કન્સર્ન માંથી એકદમ કોમેડી જોનર પર, વોઝ ઇટ ડેલિબરેટ ડિસિઝન? બિલકુલ નહીં, કઈ ડેલિબરેટ. મારી લાઈફમાં કશું ડેલિબરેટ નથી, કોઈ કોઈ ચીજ પ્લાનિંગ થી મેં કરી નથી. લગભગ મોટા ભાગે કલાકારોનું એવું હોય છે, બીકોઝ યુ નેવર નો. આ ફિલ્ડ જ એવું છે દોસ્ત, વિથ એવરી પ્રોજેક્ટ or with everything, every new film or every new play, it's a new beginning. આમાં કોઈ તમારે જમા ખાતું નથી, સેવિંગ એકાઉન્ટ નથી કે અમારું પાછળનું છે ને બસ અને આ બીજા નવા છે નામ કરી નો. તમે કોઈ ચેક ફાડી નથી શકતા. આજે નવું કરો છો એની તમારી કેટલી મૂડી ને એનું શું તમારું જમા, એ જ તમારી પાસે તમારા હાથમાં છે. એન્ડ યુ હેવ ટુ બિગિન એવરી ટાઈમ ન્યૂ, કારણ કે એ પ્રોડક્ટને લોકો કઈ રીતે લે છે એટલે એ રીતે લેવું પડે. કોઈ એવો વિચાર નહોતો કે ચોક્કસ યોજના નહોતી કે હવે અહીંયાથી આમ કરીશ, એક વર્ષ પછી આ કરીશ, ના. એક પછી એક જેમ નાટકો આવતા ગયા કરતા ગયા. સાહેબ, એક તબક્કો જુદો હતો દોસ્તો, એ આથી 20-21 વર્ષ પહેલાંનો કે 25-30 વર્ષ પહેલાંનો. હું એવું પણ કહીશ ત્યાં સુધી કે ગુજરાતી રંગભૂમિ પ્રોગ્રેસ કરે છે એવું હું નથી માનતો. રિગ્રેસ શબ્દ પણ નહીં વાપરું, એની વચ્ચે ક્યાંક અટવાઈ ગઈ, બહુ આગળ નથી વધ્યું. આઈ વુડ સે કે આથી 25 કે 30 વર્ષ પહેલા પ્રવીણ જોશીનું તમે નામ લીધું, કાંતિ મણિ, ઉપેન્દ્ર ત્રિવેદી, એ પણ સ્ટેજ પરથી જ ફિલ્મોમાં આવ્યા, તો ત્યારે એ જે પ્રકારના નાટકો કરતા, તો આવા 8-10, 7-8 હેન્ડફુલ ઓફ પીપલ, ઇવન ગુજરાતમાં બહુ સારી પ્રવૃત્તિ ત્યારે થતી. તકતાની જ વાત કરું છું એટલે અત્યારે થિયેટરની વાત કરીએ છીએ. ત્યાં સુધી આ મિત્રો રાહ જોઈ શકે, આપણે મૂળ વાત પર આવીએ ત્યાં સુધી. પણ વાત નીકળી છે તો આ બધી વાત જેથી લોકોને જરાક જાણકારી મળે. તો ઘણા બધા પ્રયોગાત્મક ચીજો, ઘણી જુદી જુદી પ્રકારના નાટકો ત્યારે ભજવાતા. અને બે મોસ્ટ પ્રોમિનન્ટ નેમ્સ વર કાંતિ મળ્યા પ્રવીણ જોશી, તો એ બંને જણાએ એવી પોતાની પ્રતિભા ઊભી કરી. ત્યારે નાનો પડદો એ નહોતો અને ફિલ્મો અલગ જ હતી, એનું આખું એક ક્ષેત્ર જ અલગ હતું. તો માત્ર થિયેટરમાં રહી અને આજે થાય છે એના કરતાં લગભગ 30% પ્રયોગો થતા.
આજે આર્ટિસ્ટ લગભગ મહિનામાં 20 કે 22 દિવસ કામ કરે છે, ત્યારે તમે 8-9-10 શો કરતા અને બસ ધેટ વોઝ ઇટ, 10 પણ નહીં કદાચ ઓછા. તો મારા તબક્કામાં એવું હતું એટલે જુદી જુદી જાતના નાટકો ત્યારે બચવા આવ્યા અને ઓડિયન્સ પણ વધારે કેળવાયેલું અને ઓપન હતું. આજે આ બેઉ પક્ષે છે, ડિમાન્ડ એન્ડ સપ્લાય, વિચ હેપન્સ ઇન એની ઇન્ડસ્ટ્રી. પ્રોડ્યુસર એમ કહે છે કે ભાઈ લોકોને જે જોઈએ છે અમે બનાવીએ છીએ. સો ઇફ યુ આસ્ક મી કે ભાઈ કોમેડી, તો હું એમ કહીશ કે ભાઈ લોકોને એ જોઈએ છે તો એ બનાવીએ છીએ. અને લોકો એમ કહે છે ભાઈ તમે કેમ પહેલાં જે કરતા તેવું નથી કરતા, બટ નો, એટલે ધીમે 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 લોકોનું પણ થોડું સંકુચિત થતું ગયું ફ્રોમ થિયેટર વોટ દે વર એક્સપેક્ટિંગ. મનોવિનોદને બદલે માત્ર મનોરંજન પર આવી ગયા લોકો થિયેટર માટે. તો એટલે આ બધી શિફ્ટ થયા કરે અને કોમેડીને પ્રાધાન્ય મળતું. અને કલાકાર તરીકે મને કોમેડી ભજવવાની મજા જ આવે છે. ઓફકોર્સ બીજા ઘણી પ્રકારના નાટકો કર્યા છે જે લોકોએ જોયા પણ હશે. લકીલી મારા જમાનામાં મને એડવાન્ટેજ મળ્યો કે આ બધા માધ્યમો ખુલ્યા ઇલેક્ટ્રોનિક, તો આ ડીવીડી ને આ વીસીડીઝને બનવા લાગ્યું. મારી અગાઉના જે કલાકારો જેમ તમે મળ્યા કે પ્રવીણભાઈ વાત કરીએ, તો એ જમાનામાં હતું નહીં, તો આજે એમની ઓળખ પણ ન રહે. કેટલી મજા પડે જો કુમારની અગાશીની સીડી હોત ઓરિજિનલી કાસ્ટ સાથેની, કે અમે બરફના પંખી, જે કાંતિ મડિયાનું જે આટલું, એ વખતના જજરમાન નાટકો કે ચક્રવ્યૂહ કે પરેશ રાવલના નાટકોની સીડી એ જમાનાની મળતી હોત તો જોઈ જોઈને ધરાતા નહીં. પણ ઈશાન, મારે આ સવાલ અહીંયાથી પૂછવો છે કે ઓપનનેસ ઘટી છે, શું એટલે ડેલિબરેટ આ ડિસિઝન છે કે કવિ છે કોમેડી કારણ કે ચાલે છે, કંઈ નવું એઝ અ મેકર આપવાની ઈચ્છા થઈ છે, કે પછી એક સરસ મજાનું પીસેલું ભાણું છે પપ્પાએ બનાવેલું તો આપણે જાણીએ. આઈ પર્સનલી એન્જોય કોમેડી ઓલસો, પોતે જોતો છું, આઈ સી ઓલ કાઇન્ડ ઓફ ફિલ્મ ફ્રોમ વર્લ્ડ ઓવર. આઈ મીન હું ફિલ્મ સ્કૂલ ગયો છું તો આઈ સ્ટડીડ ફિલ્મ મેકિંગ ફોર યર્સ, એટલે વેન આઈ વોચ ફોર પર્સનલ કન્ઝમ્પશન આઈ વોચ સમથિંગ ડિફરન્ટ. પણ વેન આઈ વોન્ટ ટુ મેક, આઈ વોન્ટ ટુ ડુ સમથિંગ ટુ પીપલ ગેટ એન્ટરટેન્ડ. એટલે ઇટ્સ ટ્રુ જે બધા જ કહે છે, ઇવન માય એજ ગ્રુપ હવે, કે ધ આર્સ આર સો લોંગ, પીપલ આર વર્કિંગ 18-20 આર્સ સમટાઈમ્સ ધીઝ ડેઝ, ઇવન એટ માય એજ. ધ પીપલ નાઉ ડોન્ટ વોન્ટ ટુ, કે યુ નો, ઇવન ફ્રેન્ડ્સ મીટ ઓન અ વીકેન્ડ ઇઝ નહીં યાર, કુછ રિલેક્સિંગ કરતે હૈ, યુ ડોન્ટ વોન્ટ ટુ ડુ એનીથિંગ વિચ ઇઝ હેવી, લેટ્સ ડુ સમથિંગ વિચ ઇઝ ફન. એટલે પીપલ હેવ બીકમ મોર યુ નો અવર્સ ટુ લાઈક સેડ થિંગ્સ ઓર યુ નો સમથિંગ ધેટ ટેક્સિસ ધેમ ટુ મચ. So you want to make a movie that everyone can enjoy. I can ask my friends also to come and see it and everyone enjoys it. That's why we're sticking to comedy right now. Even I think tomorrow I might feel in a different state of mind and kahin biju try kare. That happens. Yeah. So but right now I'm enjoying myself and I'm doing what I enjoy. So Jimmy, industry ma, ગુજુ ભાઈ સાથે ફિલ્મોય કરી, બોલિવૂડ સુધીની સફર છે તમારી, હજી પણ કેટલાક પ્રોજેક્ટ્સમાં તમે ત્યાં ઇન્વોલ્વ છો. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના આ દોરને જે બહુ જુદી રીતે બદલાઈ રહ્યો છે અને છેલ્લા 12 મહિનાથી તો કંઈક વધારે સરસ છે. આપણને 2-3 સારી સફળ મૂવીઝ પણ મળી છે અને પહેલાંની એકાદ મૂવીઝ જે ખૂબ ચાલી, પોલમપુર પણ તમારી ખાસીને એવી રીતે, તમે આ દોરને કઈ રીતે જુઓ છો, કેવા એક્સપેરિમેન્ટ્સ કરવા માગો છો, એક્સપેરિમેન્ટ્સ કરવા માગો છો? હા બિલકુલ, કારણ કે હું પોતે થિયેટરમાં પણ જ્યારે હું હતો, ગુજરાતી થિયેટરમાં જ્યારે વધારે એક્ટિવ હતો જ્યારે, તો એ વખતે હું એક્સપેરિમેન્ટ માટે હું ઓલવેઝ ઓપન હતો અને જ્યારે પણ તક મળતી હતી ત્યારે હું કંઈક નવું કરતો હતો, કાં તો જો નોર્મલ કેરેક્ટર આવે તો એના પર એક્સપેરિમેન્ટ કરીને એને કંઈક બનાવતો હતો કે આને કંઈક જુદી રીતે પ્રેઝન્ટ કરી. એટલે એક્સપેરિમેન્ટ તો કરવા જ જોઈએ, પણ એની સાથે સાથે જે અત્યારનો જે ટાઈમ જે છે કે જેમાં તમે લવ સ્ટોરી બતાવો કે તમે કોમેડી બતાવો કે એક લાઇટ હાર્ટેડ કે એક લાઇટ મોમેન્ટ તમારી એક આવે કે જે મોમેન્ટ કદાચ તમે એમાં રિલેક્સ થાવ અથવા તમે હસીને રિલેક્સ થાવ કે પ્રેમમાં પડીને રિલેક્સ થાવ. કારણ કે જો હું કોમેડીની વાત કરું તો કોમેડી એવું છે કે યુનિવર્સલ સબ્જેક્ટ છે, કોમેડી બધાને જ હસવું બધાને જ ગમે છે અને એ તમે કરો તો એનાથી તમારું રીચ આઉટ પણ એટલું વધે છે. તમે જે ઓડિયન્સ સ્પેશિયલી ગુજરાતી માટે કે જે એક તબક્કો હતો જ્યારે એનો ગોલ્ડન પીરિયડ હતો, જ્યારે ઓડિયન્સ જોતી હતી એ ઓડિયન્સ જતી રહી અને એના પછીનો જે એકદમ સ્લેક પીરિયડ આવ્યો ને હવે પાછી ફરીથી જ્યારે એને લાવવાની છે ત્યારે મારા હિસાબે અત્યારના એ એક જ ટૂલ છે કે કોમેડી, કે જેમાં તમે માસને તમે ખેંચીને પાછું લાવી શકો અને એક વખત એ આવી જાય એ લોકોને જ્યારે કોન્ફિડન્સ આવી જાય કે ના હવે અમારી ભાષામાં સારી ફિલ્મો બનવા માંડી છે, પછી જો તમે ધીરે ધીરે એક્સપેરિમેન્ટ શરૂ કરો તો મારા હિસાબે એ વસ્તુ અને એક્સપેરિમેન્ટ કરવા જ જોઈએ. કારણ કે તો જ તમે એવા એવા સબ્જેક્ટ હજુ પણ એવા પડ્યા છે કે જે આપણા ગુજરાતી લિટરેચરમાં પણ એવા પડ્યા છે આપણા સાહિત્યમાં કે જેને લાવી શકો
જેનાથી આપણી ભાષા પણ સુધરી શકે. કારણ કે અત્યારના એક તબક્કો એવો છે કે જ્યાં ભાષા અત્યારે આપણે ભૂસાઈ ગઈ છે, અને એને પાછી જો લાવી હોય તો ફિલ્મ જેવું કે નાટક જેવું, ફિલ્મ વધારે કારણ કે એ મોટા પાયે અપીલ કરે છે, અને એનાથી તમે પાછી એ વસ્તુને તમે રીગેન કરી શકો, લોકો સુધી એ મેસેજ હું સારી રીતે પહોંચાડી શકું. બહુ નાનકડો પ્રયત્ન ભાષાની ને સાહિત્યની વાત નીકળી છે ત્યારે અમારે તમને કહેવો છે અને આ સરસ તક છે, સરસ ક્ષણ છે જ્યારે હું તમને આ સંદેશ પહોંચાડી શકું. જલસોમાં સંગીત અને સાહિત્ય, ગુજરાતી સંગીત અને સાહિત્ય એ બહુ પ્રાધાન્ય છે, બહુ મહત્વ છે, પ્રમુખ છે, શિરમોર છે. અમે સાહિત્યની સરસ મજાની કૃતિનું વાચિકમ કરીએ છીએ અને અમારું વાચિકમ સેગમેન્ટ છે જેમાં જયંત ખત્રી, ચંદ્રકાંત બક્ષી, વિનેશ અંતાણી અને કેટલાય બધા નવા રાઇટર્સની નાની નાની વાર્તાઓને અમે ઓડિયો ડ્રામેટાઇઝ કરીએ છીએ અને તમને સાંભળવી બહુ જ ગમશે. જો જલસોમાં અત્યારે જોડાયા હો, લાઈવ સેશનમાં તમે લાઈવ હો, તો પ્લીઝ ડાઉનલોડ જલસો પ્લે સ્ટોર અને એપ સ્ટોર માંથી તમને મળી જશે અને આ સંગીત અને સાહિત્યની દુનિયામાં એક ડોક્યુ ચોક્કસથી તમારી આંગળીના ટેરવે કરો જ કરો એવો આગ્રહ છે. એક હું સોરી વાત જરૂર કહીશ, કારણ કે સાહિત્યની આ વાત નીકળી છે, કારણ કે જયારે ગુજુભાઈ ધ ગ્રેટ જયારે કર્યું એના પછી બધી જગ્યા પરથી, ઇનફેક્ટ દુબઈ, યુએસ બધી જગ્યા પરથી મેસેજ બધેથી આવતા હતા. એમાં મને દુબઈથી એક છોકરીનો મેસેજ આવ્યો કે એનો ભત્રીજો છે, એ કંઈક 2-2.5 વર્ષનો છે, અને એને કીધું કે એ કાર્ટૂન નેટવર્કના બદલે એ ગુજુભાઈ જોવાનું વધારે પસંદ કરે છે. અને બીંગ ગુજરાતી એ વસ્તુ મને એ મને ત્યારે આ મીડિયમનું આ કેટલું સ્ટ્રોંગ મીડિયમ છે કે આટલા દૂર બેઠેલા લોકોને પણ એ વસ્તુ એટલી ટચ કરી શકે છે, પોતાની પોતાના મૂળ સાથે જોડી શકે છે, એ મને ત્યારે વસ્તુ લાગીને મને મારું જોબ સેટિસ્ફેક્શન મને ત્યારે મને બહુ લાગ્યું કે આ એક એવું છે કે હું જે પ્રજા છે, ગુજરાતી પ્રજા છે, એ લોકોને એક એન્ટરટેનમેન્ટ આપી શકીએ છીએ આના થ્રુ. એટલે એ કોન્ફિડન્સ બહુ વધ્યો હતો અને હું ખુશ પણ થયો કે એક છોકરું છે જે ગુજરાતી તરફ વળી રહ્યું છે પાછું. ઓન ધેટ નોટ, ઘણા બધા લોકો આપણી સાથે પણ જોડાયા છે. કૌશલ પંચાલ કહી રહ્યા છે, બેસ્ટ ઓફ લક સિદ્ધાર્થ સર એન્ડ જીમિતભાઈ. વિશ્વાસ રાષ્ટ્રપાલ કહી રહ્યા છે, કાન્ટ વેઇટ ગુજુભાઈ રોક્સ. ક્યારે બાય ધ વે, કઈ તારીખે આપણે આને રિલીઝ કરી રહ્યા છીએ અને ક્યાં ક્યાં? 23rd February, એટલે વેરી સૂન નાઉ, 10 ડેઝ. અને ફર્સ્ટ ટાઈમ ફોર ગુજરાતી મૂવી સાઇમલ્ટેનિયસ વર્લ્ડ વાઇડ રિલીઝ. યુકે, ઓસ્ટ્રેલિયા, યુએસએ, કેનેડા, દુબઈ, ઇસ્ટ આફ્રિકા, ન્યુઝીલેન્ડ, ચારે બાજુ એક સાથે આ મૂવી આવી રહી છે. તાત્કાલિક પેલું બુક માય શો અને જે પણ એપ હોય ને જ્યાં ટિકિટ બારી દેખાય એક ડોક્યુ કરી આવો, તમારી સીટ પાકી કરી દો. ગુજુભાઈ મોસ્ટ વોન્ટેડ 23rd February ઇન અ સિનેમા નિયર યુ. યશ જોશી કહી રહ્યા છે, ગુજુભાઈ બેસ્ટ ડાયલોગ, પેલો ને પેલી મંદિરમાં જઈને કે હવે આ હું બોલું કેવો લાગે, કઈ ઝલક કઈ. અરે ઝલક દોસ્ત, હવે ઐતિહાસિક કરતો તો રામ કઈક જુદું બોલવા માંડે તો ચોક્કસ ચોખ્ઠું હોય એમાં જ રહેવું પડે તમારે. પણ આ જાતના નાટકોમાં તમને આ ફેસિલિટી છે, પોસિબિલિટી છે, એટલે એ કરતા રહીએ. પણ એ ડાયલોગ લવ સોની કહી રહ્યા છે, ગુજુભાઈ ઇઝ ધ બેસ્ટ. અપૂર્વ ઓઝા કહી રહ્યા છે, સિદ્ધાર્થ સર ઇઝ ઓલવેઝ બેસ્ટ ઇન all dramas but also now in films. Just Thakkar, Siddharth sir adbhut ane pachi tron dil doriya chhe amne tamara mate. Kavita Siddhapura vah kahi raha chhe, Gujju bhai ni agami film kai chhe? Nitesh bhai maafi aa 20-25 minute the ame bakada kariye chhe. Gujju bhai most wanted aavi rahi chhe 23rd February in a cinema theater near you. Aa ekdam સરસ મજાનો આમ આમ મજા પડી જાય એવો ડ્રામો છે, બહુ મોટા બિગ સ્ક્રીન પર છે, સિદ્ધાર્થભાઈ જેવા ખૂબ લોકપ્રિય કલાકાર છે. હવે આટલું બસ છે સર, પ્લીઝ એક ડાયલોગ 24 કલાક પાણી આવે પણ એક જ દો પ્લીઝ. પાણી હતા, મેં એક બાલ્ટી ભરતી.
તમે વારંવાર આ ડાયલોગ ખેર સિદ્ધાર્થભાઈ બેઠા છે એટલે એવું બધું ઘણું બધું તરકટ કરાવવાની આપણને ઈચ્છા થાય, પણ આપણે બીજા સવાલો સરસ વધારે વાતો કરીએ એનાથી મજા પડી જશે. આગામી એક સરસ રેપિડ ફાયર ક્વેશ્ચન રાઉન્ડ છે અમારા, અમે લોકો કુખ્યાત છીએ શુદ્ધ દેશી સંવાદમાં આ આ સેક્શનને હેન્ડલ કરવા માટે, તો એ બહુ ટૂંક સમયમાં, ત્યાં સુધીમાં થોડાક તમારા ફીડબેક પણ. લગી રહો ગુજુભાઈ વોઝ ધ બેસ્ટ ગુજરાતી નાટક ઓફ ધ સેન્ચુરી, યશ જોશી એવું કહી રહ્યા છે. વન ક્વેશ્ચન ટુ સિદ્ધાર્થ સર. First of all, thanks for making smile on millions of faces. Consistency, question mark. How can you keep consistency in every play and movie? Because when I see play or movie, I don't find any change in performance, acting, and especially my favorite, Hajar Jawabi Kona. Well, yes, of course, an actor's job is that. Tame jem cricketer ne birdava chho ke are Virat consistently saras rame chhe. E jem eno e kaam chhe. અને એવું મારું આ કામ છે, મારી એબિલિટીથી મારે મારો દરેક પ્રયોગ, ફિલ્મ કરતાં પણ નાટક વધારે અઘરું એ થતું હોય છે, કારણ કે ઇટ ઇઝ લાઈવ આર્ટ. મારે સતત ત્યાં હાજર રહી, જે પણ કન્ડિશન હોય, બીજી થાક આ તે કંટાળો બીજું બધું દૂર કરી એ 3 કલાક એવું ક્રિએટ કરવાનું છે કે ઓડિયન્સ જે જોવા આવ્યું એને ગમત પડી જાય. બીજી વાત, મારે માટે ભલે 150 કે 200 કે 500મો પ્રયોગ હોય, પણ જે સામે બેઠેલી વ્યક્તિ છે એ તો પહેલી વાર જ એ જોવા આવે છે, તો એને જે સ્પોન્ટેનિટી કે એને જે એ ફીલ થવું જોઈએ એ ફિલિંગ મારે એ ત્યાં સુધી એ જ રીતે એની અપેક્ષા મુજબની પહોંચાડવી જોઈએ, એ મારી ફરજ છે કલાકાર તરીકે, અને એ મારી ક્ષમતા પ્રમાણે મારે પહોંચાડવી ને પૂરી કરવી જોઈએ. ઓછા પડો ત્યાં ઓછા પડો, પણ બને ત્યાં સુધી આપણે પ્રયત્ન કરવા જોઈએ. કન્સિસ્ટન્સીની વાત નીકળી છે, તમને 40 થી વધારે વર્ષોનો આ ક્ષેત્રનો અનુભવ છે, કોઈ એવો કલાકાર યાદ આવે છે કે જે ઉત્તમ કલાકાર હતો, અભિનય સરસ હતા, પણ કન્સિસ્ટન્સી નથી? ચક્ર છે આ બધાનો, બધી રીતનું, એટલે કન્સિસ્ટન્સી નહોતી, એવું નથી. એ કલાકાર કરતો હોય કરતો હોય પછી સ્ટીરિયો ટાઈપ થવા માંડે, પણ ત્યાં જ કલાકારની કસોટી છે. દેવાનંદ બીકેમ દેવાનંદ અનપ્રેડિક્ટેબલ, હી વોઝ અ બિગ સ્ટાર. રાજેશ ખન્ના ફેલ પ્રે ટુ ધ સેમ પ્રોબ્લેમ, કે પછી એ રિપીટેટિવ ને બોરિયત આવી ગઈ. અમિતાભ ટ્રાઈઝ ટુ રી ઇન્વેન્ટ હિમસેલ્ફ, ધેન એટલા માટે આજે 76મા વર્ષે પણ હી ઇઝ બિઝી, હિઝ ડે ઇઝ ચોક બ્લોક, એના જેવું છે. એટલે એ ઇન્ડિવિજ્યુઅલી કલાકાર પોતાની જાતને કેટલી રોજ ધાર કાઢવા માંગે છે એના ઉપર આધાર છે. ઘણી વાર એક ની એક ચીજ કરીને તમે પણ થોડા રટમાં આવી જાઓ, એ આપણા ચાસ કેવા પડી જાય ગારા ચાલીને, પછી એને બદલવું બહુ અઘરું હોય છે, એટલે એમાં ને એમાં ને એમાં પૈડા ફરતા હોય એટલે વધારે વધારે ડ્યુ થતા જાય. તમે સિદ્ધાર્થભાઈને જો કે રોંગ સાઈડ રાજુમાં જોયા હશે, એમણે વકીલનો એક સરસ રોલ કર્યો હતો, પણ એવું એ થયું છે ને સિદ્ધાર્થભાઈ કે બહુ સરસ મજાનું કંઈક સિન્સિયર લઈને જયા ગયા હોય, તમે હવે એટલું બધું હસાવ્યું છે કે તમે ખાલી એમ આમ આવો આ કરો તો હવે હસ્યું આવે. મારો પ્રોબ્લેમ એ થાય છે, હવે તમે સાચું કહો તો મારો પ્રોબ્લેમ એ થાય દોસ્તો, આમાં વાત મારા વિશે ચાલ્યા કરે છે પણ ઠીક છે, મારો પ્રોબ્લેમ શું થતો હોય છે ઘણી વાર અમારા સાથી કલાકારો છે એની સાથે, અને આ અવારનવાર આ ચર્ચા નીકળે કે ભાઈ કોમેડી જ કહો યાર, સિદ્ધાર્થભાઈ એકનું એક હશે એ જે બૈરી પર ચાર જોક આનું આ હશે, પણ નો ઇટ ઇઝ નોટ ધેટ. અને એકનું એક કરીને પણ લોકોને એમ્યુઝ રાખવા કે હસાવવા એ વધારે અઘરું છે, સમજ્યા? તો એ વધારે કઠણ કામ છે. પછી મેં કહું હવે ઇમેજમાં તમે બંધાવ છો અને આ વર્લ્ડ ઓવર થાય છે. સિલ્વેસ્ટર સ્ટાલોન ટ્રાઈડ ઇઝ બેસ્ટ ટુ બ્રેક ઇઝ ઇમેજ ઓફ રોકી, એની ફેલ્ડ મિઝરેબલી. એને બિચારા પોતે પ્રોડ્યુસ કરી 2-3 ફિલ્મો એવી કે જેમાં મારી ઇમેજ બદલું કંઈક ઇમોશનલ નો. આપણા લોકોની એ આદત છે કે મેં તમારા પર જે સ્ટેમ્પ માર્યો મારે તમને એ જ રીતે જોવા છે. બદલવા જાઓ છો તો એમાં લોકોને તકલીફ છે. એટલે મને આજે કાલ ઘણી વાર એવું થાય કે ભાઈ ગુજુભાઈ આટલા આ તમે મોકલ્યા કરો, કાલે ઉઠીને મેં કહું કે હું કદાચ વકીલ કે ડૉક્ટર તરીકે આવીશ તો એ લોકો હસવા માંડશે. હું કઈક સિરિયસ બનીને ભૂલવા પણ જઈશ, હું પોલીસ તરીકે આવતો કેવું લાગે, લોકો સ્વીકારશે નહીં. એટલે મારે ડેફિનેટ કંઈક પ્રયત્ન કરીને એને બ્રેક કરવાની જરૂર છે અને થઈ શકે. પોઈન્ટ ટુ બી નોટેડ બાય.
નાટકો જોઈએ છીએ, સિદ્ધાર્થભાઈ હસમુખા તો છે જ, પણ ક્યારેક દુઃખ આવ્યું હોય ને તરત જ કોઈ શો હોય ત્યારે તમે કેવી રીતે એ જ રીતે હસાવી શકો છો? બહુ ઘણી વાર આવું બને અને સ્વાભાવિક છે, ના બને. દરેક જણની પોતાની જિંદગી હોય, દરેકને નાના મોટા પ્રોબ્લેમ્સ હોય, ચડ ઉતર હોય, કંઈક બનાવો એવા બનતા હોય. ઇટ ઇઝ ધેટ બટ એ અને માત્ર હું શું કામ, આ દરેક કલાકારને લાગુ પડે છે. એને એને ઓવરકમ કરીને અને થિયેટરમાં વધારે પ્રચલિત થઈ રહ્યું, શો મસ્ટ ગો ઓન. એટલે એમાં તમારે ભૂલીને બાજુએ રાખીને પણ 3 કલાક એવા જ ઉત્સાહથી બજાવવાના હોય છે. મિલન જોશી કહી રહ્યા છે તેજલબેનને પણ કંઈક બોલવા દો. બપોરના 12 વાગ્યા સુધી અમે લોકો શૂટ કરતા હતા એટલે આખો દિવસ અને આખી રાત અને એ દિવસ જ યાદ રહ્યો છે, કારણ કે અલગ અલગ સીન થતા હતા, ઇમોશન્સ અલગ ચાલતા હતા. આ સીનમાં આ જરૂર છે, આ સીન એક સીન તો મેં 8 વાગે કરીને પછી પેકઅપ કર્યું હતું અને એ વન ટેક આમ ઓકે પણ થઈ ગયો હતો એ દિવસે. કેમેરામેનો પણ સુઈ ગયા હતા, બોલો, લાઈટ વાળા કેમેરામેન બધા સુઈ ગયા. અને એક પાત્ર છે જેમાં મામાનું પાત્ર છે, એને તો બિચારાને બેડ પર, આ હોસ્પિટલમાં હતું, બેડ પર હતું એટલે એને સૌથી આનંદ હતો, કારણ કે એ જયારે જયારે હું કાઢે મને, મેં કહું ભાઈ ઈશાન હવે તો પતા અમારું હજી બાકી જરા કામ છે જરા. એટલે 27-28 કલાકનું કામ પણ કરવું પડે અને એ એક વાર જે લેવાનું છે છેલ્લી વારનું ઓકે થવાનું છે બરાબર, ત્યાં સુધી ને તો ફરી લેવાનો. એટલે બધા થાક સાથે, કંટાળા સાથે, જે પણ કે મનમાં ગુસ્સો પણ હશે કલાકાર ડિરેક્ટર પ્રત્યેનો, પણ એ બધું દબાવી ન બતાવી ને પાછું તમારે તો કેમેરા ને ગડબડ, અરે પણ તારા કેમેરા ને આવું તો આદમી હે યાર, ટ્રોલી વાલે કા ગડબડ, અરે તમારે ટેકનિકલ ને લીધે પણ માણસ અને એના એ તમને સ્પોન્ટેનિટી જોઈએ 28 કલાકે પણ. તો સો જયેશ, સુનિલભાઈ, ઈશાન બહુ બહુ સ્ટ્રિક્ટ, બહુ બહુ રૂડ, બહુ રૂડ, ના ના બિલકુલ તો બિલકુલ નહીં, ક્લિયર બધા, સોફ્ટ સ્પોકન બિલકુલ નહીં, નેગેટિવ બને સમજી લો એટલે આ બાળ ધડ થઈ ગયો, વિચાર્યું પણ નહીં હવે બાપ એવા વર્ડ ના. તમે સીધા હવે કોઈ ફોર્સ માં જોડાઈ જવા રહે, મને આપી દેશે. આજે મને આજે જીમી તે વાત કરી છે દોસ્તો, અને આપણું ગેધરિંગ હોય ને મિત્રો ત્યારે અનૌપચારિક વાતો જ કરવાની, એની મજા છે. બાકી અમને આવો ક્યારે મોકો મળે, લોકો આટલું સતત સાંભળતા હોય આપણે ભૂલતા હોઈએ તો. એટલે આજે જીમીતે મને ગાડીમાં આવતા વાત કરી, જે એને સૌમ્ય જોશીએ કહ્યું, સૌમ્ય જોશી જેણે નાટકો લખ્યા અને 102 નોટ આઉટ જે ફિલ્મ આવે છે એના લેખક, એમણે સારી ટકોર કરી. એ કે યાર આજકાલ તો એવું છે કે તમે 100 નંબર લગાડો ને એટલે જયેશ મોરે ફોન. પણ એવું જ એવું સુનિલભાઈ તમારી સાથે થયું હશે ના? નહીં, આમ કોમેડી રોલ મળે છે એવું સતત થયા કરે છે. મને કોણ રોમેન્ટિક રોલ કઈ કઈ બીજું નવું કરવાની ઈચ્છા હોતા? ઈચ્છા તો બહુ થાય, ઈચ્છા છે, કારણ કે થિયેટરમાં કરતા હોઈએ જયારે, જયારે થિયેટર કરતો હતો કોલેજ ટાઈમમાં, ઇન્ટર કોલેજ એટમાં જયારે કરતા, જયારે ઇન્ટેન્સ રોલ, કેવા સિરિયસ રોલ, કે મિક્સ ઇમોશન વાળા રોલ. અને અહીંયા કદાચ મારો ત્યારે ચહેરો અલગ હશે, ચહેરો ડબલ ચિન્હ ને એવું પેટ આવી ગયું ને બધું, તો કદાચ હવે હું એ બધું કરવા જાઉં તો વધારે કોમેડી લાગે, ગુંડું લાગે. જે મળે છે ખુશ છું, હું કરી શકું છું, જે
મને બધું ઘણો સમય નીકળી ગયો આ બધી એક્ટિવિટીઝમાં. મને નથી લાગતું કે હવે મને બીજો કોઈ જોનરમાં કોઈ એક્સેપ્ટ કરે. તમે લોકોને રડાવી શકશો કે તમે દુખી પેલો કોમેડી કરે એટલે તમે એમ પૂછો દુખી કરતો તમે એમ પૂછ્યા કરતા ક્યાં તો હસા શકો કે નતો તો કભી એટલે પછી કરે છે હવે every film those jetlo lakhwa par samay jaye chhe ne etlo j samay casting ma jaye tame hindi film no mark karine jojo dosto tamne darek avnari navi film ma nava chata jova marche jene tame pehla kyare joya nathi ane ana mate na je talent na aunty na je loko chhe kya kya phare chhe loko bihar na gamda ma jaye chhe ahiya jaye kya thi pakde ahiya na nu theater chale kya thi lai aavo gujarati ma suddenly mane આટલા વર્ષો કોઈ દિવસ ફોન નતા હતા હવે અઠવાડિયામાં ચાર ફોન આવે અમને આપકે બારેમાં પડાય તો આપ આઈંગે યે કરેંગે મારે જવું ના જવું શકે બટ સો ધ ટેલેન્ટ હન્ટિંગ જે વેસ્ટનો એક એજ હતો તમે વેસ્ટર્ન ફિલ્મો જુઓ તમને પાત્ર પાત્ર જ લાગશે એને માટેનું એટલું પ્રોપર કાસ્ટિંગ પહેલાં આપણે ત્યાં હતું ને એ તમને દરેક ફિલ્મમાં પાંચ મોઢા હોય એ બધે દેખાય એ દસરાની કાદર ખાન હોય આની સાથે આ પેર હોય પાંચ જણાની ભેગી જ હોય પણ હવે એવું રહ્યું નથી તમે જો એવરી ન્યુ ફિલ્મ સુપરસ્ટારમાં પેલી મા બને છે તો એને એ રીતે લઈ આવ્યા આમાં આમાં પેલો આપણા ન્યૂટનમાં આપણો જે અનધર રોલ કેટલો સરસ કર્યો એ માણસના ઘણા વર્ષોથી સ્ટ્રગલ છે નવા સિદ્ધિ નામ હતી આની જ પેદાશ છે કોઈ નવપડી કોડી એવર થી નવા સિદ્ધિને કે હું મોટી સ્ક્રીન પર આવો બની જઈશ શુદ્ધ દેશી સમાચાર માટે આપતા અહીંયા દરેક ડિરેક્ટરોને અને એક્ટરોને કહેવું છે કે થોડું થોડું થિયેટર અમે કરીએ છીએ અમારા તરફ ધ્યાન આપવા વિનંતી એ રીતે ઓન ધેટ નોટ આપણે શરૂ કરીએ છીએ એક સરસ મજાનું રેપિડ ફાયર સેક્શન છેલ્લી છેલ્લી કેટલીક સરસ કમેન્ટ્સ છે જે મને વાંચવી કદાચ ગમે સિદ્ધાર્થભાઈ તમે તો ઓસમ છો તમે બોલતા હો એટલે હસવું આવી જાય છે મોહિત પિચાડિયાની કમેન્ટ છે સ્ટાર્ટ ફર્સ્ટ એવર ગુજરાતી કોમેડી સિરીઝ ગુજ્જુભાઈ કોમેડી નાઇટ લાઈક કપિલ શર્મા શો પ્રકાશ પટેલનું એવું સૂચન છે ઓકે મિલન જોશી કહી રહ્યા છે તેજલબેન ગુજરાતી નાટકોના દબંગ છે અને જયેશ મોરે ઇઝ ધ ગુજરાતી નવાઝુદ્દીન ભરત ગોહિલ સરસ મજાની તુફાન મસ્તી આ સવાલો કોઈની પર પણ આવી શકે છે ગમે ત્યારે ગમે ત્યારે પૂરતું જીલવાનું છે સિદ્ધાર્થભાઈ તમને પહેલું વધારે સેફ શું છે વેલેન્ટાઇન્સ ડે કે શિવરાત્રી શિવરાત્રી સારું તમે તમારી પત્નીને વેલેન્ટાઇન્સ ડે પર નીચેનામાંથી શું ગિફ્ટ આપશો ગુલાબના ફૂલમાં આપણે થોડુક તો આવશે ભાઈ ગુલાબના ગુજ્જુભાઈ મોસ્ટ વોન્ટેડ છે એટલે તો થવા ગુલાબના ફૂલનો કાંટો કોલીફ્લાવર કે ભાંગ અરે ભાંગ મસ્તી એને મસ્તી મને મસ્તી બા કાટો આપીને મન શું ભાઈ કાટો આપીને પહેલા થોડો એમાં મને તકલીફ કાટો કાઢવા નહીં પછી બીજું શું ને અપાવો જ મારે કોલી ફ્લાવર કોલી ફ્લાવર મારે તું ક્યાં જમાના ની હાથે કોલી કોલી ભાંગ લો એટલે મજા ની વાત ને બધું આનંદ આનંદ એવું જ આમાંથી કોની સાથે ડીલ કરવું તમને સૌથી અઘરું પડે મધુકર રાંદેરિયા કે ઈશાન રાંદેરિયા ઈશાન નાઈસ ટચ
દારૂ પીવડાવો કહેવતમાં નીચેના માંથી માંદરુ કોણ છે? તેજલ વ્યાસ, જીમી ત્રિવેદી, પૂર્વી વ્યાસ. અરે વાહ, અહીંયા ત્રણે શેર કરે એવા છે. તમે તમારો 65મો વેલેન્ટાઇન્સ ડે નીચેનામાંથી ક્યાં ઉજવશો? રસોડાના પ્લેટફોર્મ પર, પાણીની ટાંકી પર, બિલ્ડિંગના બેઝમેન્ટમાં? મારા સવાલ જવાબ વાળા એક જબરું લઈ આવે છે. આ બધું ક્યાં આમાંથી ક્યાં? 65મો વેલેન્ટાઇન ડે તો બધી દૂરની વાત છે. વેલેન્ટાઇનના કોન્સેપ્ટ એવા ઠીક જ છે, આપણે એને એટલું મહત્વ. બાકી આઈ ડોન્ટ નો એની વેર એની યુ ઇફ યુ હેવ યોર વેલેન્ટાઇન પાણીની ટાંકી શું કે બેઝમેન્ટ શું યાર, પછી તો બધે જલસર છે, મજા છે. ઓકે સુનિલભાઈ, તમારો સૌથી સારો સંબંધ કોની સાથે છે? સાસુ, સસરા, શાળા? સાસુ. આ ત્રણમાંથી વધારે કકડાટી હું કોણ છે? સુનિલભાઈ, હેમંત ઝા કે રાજુલ દિવાન, સંજય ગોરડિયા, સુરજ વ્યાસ, વિપુલ વિઠલા કે જીમી ત્રિવેદી? કકડા. હા, ત્રણમાંથી વધારે કકડાટી કોણ છે? ત્રણ છો છે. સંજય ગોરડિયા, સુરજ વ્યાસ, વિપુલ વિઠલાણી, જીમી ત્રિવેદી? વિપુલ જીમી કકરાટી હશે. ઈશાન, આમ આખી આખી એંગમાં પૂછવું હોય કે કોણ વધારે કકરાટ્યું? એસ એ ડિરેક્ટર એમ થાય કે અમને કરાવવું એટલે તો એના વિશે અમને આપું તો અમને બધા ઘણી વાર અંદર પછી વાત કરીને સવારે ઈશાન તો કોઈ દિવસ ખુશ જ નથી. ઈશાન હંમેશા કઈ પણ પતે ત્યાં સિદ્ધાર્થભાઈ ને જીમિતા બંને મારે આ સવાલ પૂછ્યો છે, તમારો જો કોઈ સમજે નહીં તો તમે શું કરો? ઓકે સિદ્ધાર્થભાઈ, તમારો ફેવરિટ ફ્રેઝ કયો? એની માને આ તો સલમો કાઢતા એક દીદીઓ એને બીજો એક વાડી છે મારા મુનામાંથી આમ અનાયાસ નીકળી જાય રામકોર. એનો અનુભવ બધા લઈ ચુક્યા છે. મેં ફોન લઈ ચુક્યા અને મને મારવાની આદત. અમને પણ કહે છે તો રામકોર મારવાની આદત લે. એ પાત્ર મેં એવું ઘૂસી જતું તો અને પણ બેચાર મારા વાઈફ હોય ને મારા એક મારી દેવ. પણ ઇટ્સ અ કેરેક્ટર, ઇટ્સ અ ટ્રેટ, બટ એવું કશું નહીં. જયેશ, ધીસ ઇઝ ફોર યુ. અત્યારની ઇન્ડસ્ટ્રીમાં તમને તમારી કોમ્પિટિશન કોણ લાગે? ઓપ્શન નથી આમાં. પોલીસ આમાં ઓપ્શન આપી તો અમે ખુલ્લા પડી જઈએ. પોલીસ તો એકલો જ કરે છે. કોઈ નથી. કોણ કોણ? ના, કોઈ તો પોતાને જ કોમ્પિટિશન આપે છે. ના, કોઈ બીજું પોલીસ નો રોલ કરશે ત્યારે એને કોમ્પિટિશન. આમાં ઓપ્શન નહીં આવતો. ઓકે, આ સવાલ તમારા માટે પણ ઓપ્શન છે. તમારી કોમ્પિટિશન કોણ? સંજયભાઈ પાસે પોતાની એટલે એના જેવું છે, એક બધાની યુએસપી છે પોતપોતાની, એને લઈને જે લોકો ચાલે છે એટલે એ લોકો અહીંયા ટોળું ચાલે, તેમાંથી ચાર જણા થોડા આગળ આવ્યા પોતાની યુએસપી ને લીધે, એટલે ચાલે ચાલે એવી રીતે દોડી શકશે. જેવી ગુજરાતી ફિલ્મો અત્યારની રિસન્ટલી બધી જુઓ છો?
બને એટલી જેટલી જોવા એટલી જોવું. ઓકે, અત્યારની હિરોઈનમાં તમને સૌથી વધારે આશાસ્પદ કોણ લાગે છે? દીક્ષા જોશી. દીક્ષા જોશી. કસન દસ પે એમે જોયું છે. ઓકે તેજલ, તો અત્યારની ઇન્ડસ્ટ્રીમાં સૌથી આશાસ્પદ હીરો એક્ટર તરીકે કોણ લાગે? હીરો લીડ એક્ટર માં ચાલે એમાં ઓપ્શન જ નથી. ના. ઓકે. સાચા બોલા જુઠ્ઠાલાલ લગે રહો છો. સાચા બોલા છે બલ્લા કરી દર. મને ડીવીડી નથી ગમી એટલી. અને એનું કારણ કહું, સ્ટેજ પર ભજવાય છે ત્યારે અલગ લોકો હોય છે, એ ઉત્સાહ અલગ હોય છે. કારણ કે તમે કંઈક નવું ક્રિએટ કરો છો. ડીવીડી માટે હું કરું છું ત્યારે 10-12 વર્ષે મારે એમના જૂની ચીજને રિક્રિએટ કરવાની, કાસ્ટિંગ પછી હાથ વગો શું છે કોણ કરશે? કારણ કે ડીવીડી માટે બધા તૈયાર નહીં થાય. હું એમ કહું કે આ સ્ટેજ માટે છે તો મને 10 આર્ટિસ્ટ મળશે. ડીવીડી અઠવાડિયાનો ખેલ છે, અઠવાડિયામાં કર્યું ને ડીવીડી બની ગઈ ને એ એવું છે. એટલે રાઇટ કાસ્ટિંગ, રાઇટ વસ્તુ, એ કોમ્પ્રોમાઇઝિસ ડીવીડીમાં આવી જતા હોય છે. પણ મારા તો હંમેશા એવા પ્રયત્ન રહ્યા છે. જીમિત મને ભાઈ છે, જીમિતી છે, એ કર રહે ને વો અમારી કોણ સા અમારી દુનિયા એ કરેગા. આમાં આ છે કે જર કયા દિવસે તો નથી ભાઈ તો આપણે શૂટિંગ પાછળ લઈ જઈશું, પણ તારે જ કરવાનું એવો મારો આગ્રહ છે. બને ત્યાં સુધી જેટલું એને નજીક લાવી શકો આપણને જે દિમાગમાં છે. પણ ન કરતા લાગે કોઈ એવા ના છે કે જે થાય કે મને ઠીક લાગેલા લોકોને પણ લોકોએ કંઈક વધારે થોડું વખાણી લીધા છે. ઓકે, તો તમે બધા થિયેટર કરો છો, આ સવાલ મારે તમને બધાને પૂછવો છે અને એક નામ મારે જોઈએ જ છે. કોણે થિયેટર ન કરવું જોઈએ એવો તમારો અનુભવ કે છે એને મૂકી દેવું જોઈએ એટલું એવું થિયેટર કોઈ એક નામ બધાને તમને ભાઈ શું કામ ઓન રેકોર્ડ તો આવું બધું શું કામ કરે? હું તો ઉત્સાહી છું, બોલી પણ મને એક વખત કહેવામાં આવેલું કે મારે કોઈ દિવસ એક્ટિંગમાં પ્રયત્ન કરવો ને મારે ફક્ત બેકસ્ટેજ જ કરવો. અને એના પછીની મારી જે જર્ની રહી એના પરથી એક વસ્તુ શીખ્યો કે કોઈને કોઈ દિવસ અંડર એસ્ટિમેટ ના કરો, કારણ કે ક્યારે તમારી ઉપર જતો રહેશે તમને નહીં ખબર. સો એ બાબત હું એ દિવસ પછી કોઈ દિવસ કોઈને અંડરએસ્ટિમેટ કરતો જ નથી. નેમ વર્સિસ જ્ઞાન. ઓકે, નોબડી સુનિલા બસ બોલાય છે એલા સવાલનો જવાબ અગ્રો છે. એમ શું તમે કોઈનું શું નામ આપો ને એવું કરીને શું એનો અર્થ છે? કઈ નથી, બધા પોતાની એવા તો ઘણા નથી. મને તો પિક્ચરમાં કેટલી વાર ઘણા નથી કોઈ કહું મને શાહરુખ ખાન નથી ગમતો તો શું નથી ગમતો? મને જયારે ઓવર લાગે નથી ગમતો. મને ચેન્નાઈ એક્સપ્રેસમાં ગમેલો તો ગમેલો, ક્યારે જયારે સ્પોન્ટેનિયસ હોય છે એના પાત્રને અનુરૂપ કરે છે ત્યારે સારો લાગે એવું છે. અમિતાભ પણ ઓલવેઝ જ સારો લાગે જરૂરી નથી, બીકોઝ હી ઇઝ ઓલસો સ્ટાઇલાઇઝ, હી ઇઝ ઓલસો સર્ટન. પણ આઈ થિંક હી વોઝ બ્રિલિયન્ટ ઇન પીકુ, બ્રિલિયન્ટ અમિતાભ. એટલે છેલ્લા ઘણી બધી ફિલ્મોના સરવાળા એની સામે એ કેવો પરફોર્મન્સ હતો જે એફર્ટલેસ હતો. અને સર કહે કે એવો ભાર નથી રહ્યો હવે કે મેં હીરો હું મેરે કો ખેંચી નહીં મેરું ના સોઈનો એક્સ રિલેક્સેશન આવી જાય તમારા. એટલે આવા ઘણા એક્ટર છે. કોઈ એક વ્યક્તિ જણા તમને ઇન્સ્પાયર થતો? ના, એવું ન કોઈ એક ને ના, અને ડિપેન્ડિંગ ઓન ધ હા ડિપેન્ડિંગ ઓન ધ મૂવી. કોઈ વાર તમને નાનો કેરેક્ટર એક્ટર ગમી જાય જેમ આઈ વોઝ સે કે એવું પણ બને જે માણસે એટલું અચ્છું કરી ગયે દેખાઈ ગયો મારા એના જેવું. ઓકે જયેશભાઈ, તમે તમારી પોલીસ ઇન્સ્પેક્ટરના રોલની લિગસી કોને આપવા માંગો છો? પ્રતિકાર, પ્રતિક ગાંધી કે તુષાર સાધુ? પ્રતિક કદાચ, પ્રતિક. ઓકે, કોનું એન્કાઉન્ટર કરી નાખું છે? ધ્વની ગૌતમ, હેમંત દવે કે રેવંત સારાભાઈ? રોણેલ. એક્સપેક્ટેડ હતો. ગોલી એક આદમી થી. તમારી આજીવન કો ઇન્સ્પેક્ટર તરીકે તમે આમાંથી કોને પસંદ કરો? ઉમા નાંદી, જાનકી કોટીવાલા, મોનલ ગંજર? આજીવન કો ઇન્સ્પેક્ટર તરીકે.
આજીવન કો ઇન્સ્પેક્ટર અચ્છા સાથે કોઈ નહીં કોઈ ઓકે કોનું પરફોર્મન્સ વિશે તમને હંમેશા ચિંતા રહેતી હોય છે મોડેલ લેક્ચર આલિશા પ્રજાપતિ અવની મોદી મેં તો મેં કોઈને જોયા જ નથી એક્ચ્યુઅલી કરેગા નહીં ઓકે બેસ્ટ કો એક્ટર કોણ છે પ્રેમ ગઢવી જમિત ત્રિવેદી પ્રતિક ગાંધી કોણ પ્રેમ ગઢવી જમિત ત્રિવેદી અને પ્રતિક ગાંધી ત્રણે ત્રણ પણ આમ પ્રેમ જમિતભાઈ કોની સાથે ક્યારે કામ નથી કર્યું જયેશ મોરે ધર્મેન્દ્ર ગોહિલ નીતના પટેલ તકલીફ એ થઈ છે અમારા સુદેશી સંવાદ ના વ્યુઅર્સ અમને ઓળખી ગયા છે એટલે અમારા કાઢવું જ પડે એમ છે અચ્છા સિદ્ધાર્થ રાંદેરિયા ને અત્યાર સુધી ના કહેલી વાત કઈ મારી ના કહેલી વધારે કોઓપરેટિવ કોણ છે ઈશાન રાંદેરિયા સિદ્ધાર્થ રાંદેરિયા કોઈ નહીં હું જાતે પોતે કઈ ફિલ્મમાં કામ કરવાનો વધારે સંતોષ છે પુચ્છુભાઈ ધ ગ્રેટ પોલમ્પોલ પુચ્છુભાઈ મોસ્ટ વોન્ટેડ 102 નોટ આઉટ એક્ચ્યુઅલી ત્રણ છે કોઈ પણ એક નહીં કહી શકું કારણ કે ગુજુભાઈ ધ ગ્રેટ ગુજુભાઈ મોસ્ટ વોન્ટેડ અને 102 નોટ ઓકે તેજલભાઈ આનું પેમેન્ટ લેતી બાકી રહે સિદ્ધાર્થ રાંદેરિયા ને અત્યાર સુધી તમે ના કહેલી વાત કહી તમે બહુ બિઝી છો તમારો મગજ ઠેકાણે રાખો જરા સંભાળીને બોલવા વધારે કોઓપરેટિવ કોણ છે ઈશાન રાંદેરિયા સિદ્ધાર્થ રાંદેરિયા કોઈ નહીં હું જાતે પૂછતે વધારે કોઓપરેટિવ કોણ છે સિદ્ધાર્થ ઓકે ઈશાન અત્યાર સુધી કેટલા છોકરાઓ ના પાડી ચુક્યા છે એટલે આવું તો પૂછાતું છે આ ટીમ વાળા 10-15 આસપાસ ગણ્યા ગણાય ની વીણ્યા વીણાય ની તોય મારા આપલા મમાય કોની સાથે ડેટ પર જશો જીમિત ત્રિવેદી જયેશ મોરે કે જયદીપ શાહ ખાલી ખિસ્સા ગમતા ફૂલો નો બુકે મનપસંદ પરફ્યુમ વાળું વેલેન્ટાઇન કાર્ડ અને ટ્રેન ના પાટા અમને મન હતું કે નાટક ખેલી હવે આ દિગ્ગજો સાથે અમે શું નાટક ખેલવાના હતા અમે સામાન્ય સવાલો પૂછીને કદાચ જો થોડો વધારે આનંદ પ્રમોદ કરી શકીએ તો બહુ મજા પડી છે એ આ વ્યક્તિત્વની સાથે વાત કરવાની કે જેમની પાસેથી શીખવા જેવું ઘણું છે સમજવા જેવું ઘણું છે અને હસવાનું તો ખેર લોટપોટ થઈ જવાય એટલું બધું છે આ કલાકારો ગુજ્જુભાઈ મોસ્ટ વોન્ટેડ ફિલ્મના અને આ ફિલ્મ આવી રહી છે 23 ફેબ્રુઆરીએ તમારા નજીકના સિનેમા ઘરોમાં અને તમે અત્યારે છો જલસો ઉપર શુદ્ધ દેશી સંવાદમાં જલસો એ ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન છે
And last note, Isha, about your film. Do you want to appeal something? Can you say anything? Appeal to kai nahi, mehnat badhai kari chhe. And I hope જે હું અમને લાગે છે તમને જોઈને પણ લાગે કે બહુ સરસ અને અલગ ફિલ્મ છે સો યા લુકિંગ ફોરવર્ડ ટુ ઇટ 23rd ફેબ અને બીજું ભાઈ બધાએ મને ડરાવ્યો કે એક્ઝામ છે એવું એ ઠીક છે એક્ઝામ એ તો આવ્યા કરશે જો એક્ઝામનું ટેન્શન હોય તો એ પહેલાં જોવા જજો ચાલુ એક્ઝામે જો બાફ્યું હોય તો એ જોવા જજો રિલેક્સ થઈ જવાશે અને પતી જાય પછી તો જજો એટલે અરે કોઈ નડશે એવું એક્ઝામ એવું કોઈ કારણ ઊભું ના કરશે અને તમે બિઝી હો ભણવામાં તો મા બાપ ને તમારી સાથે બિઝી ના કરશો એટલે એ જોઈ આવે સુનિલભાઈ જયેશભાઈ યુ વોન્ટ ટુ સે સમથિંગ ચિનિતભાઈ કલસા કરજો મજા કરજો 23મી તારીખે યસ જરૂરથી આવજો જોવા માટે 23rd ફેબ ગુજુભાઈ મોસ્ટ વોન્ટેડ અમે બધા રાહ જોઈએ છે તમારી આમ તો લગનની કંકોત્રી આપવા આવે ત્યારે એમ કહીએ કે જમીને જજો પણ અમે લોકો ત્યાં પ્રત્યક્ષ રૂપે નહીં હોય પરોક્ષ રૂપે હોઈશું એટલે એટલું કહીશ કે હસીને જજો છેલ્લી શોધવા માટે તમારે જવાનું છે તમારા નજીકના સિનેમા અને અત્યારે પહેલું કામ એ કરજો જો મજા પડી હોય તો આને શેર કરો લોકોને જણાવો અને જલસો ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં એવું ના થાય કે સિદ્ધાર્થભાઈને જોવા દિજલભાઈને જોવા જમીતભાઈને જોવા તમે આવ્યા વાત સાંભળી મજા કરી ખંખેરીને ઉભા થઈ ગયા મજા પડશે તમારું ફીડ પર જો અમને તમારા ડાઉનલોડ સ્વરૂપે મળશે જલસો એ સંગીત ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન છે એપ સ્ટોર અને પ્લે સ્ટોર પરથી ચોક્કસથી ડાઉનલોડ કરજો ફરી મળીએ છીએ શુદ્ધ દેશી સંવાદમાં કોઈક અનોખા વ્યક્તિત્વ સાથે જલ્દી જ આવજો બાય થેન્ક યુ